આ કાપોથી લોહી નાખો. છતાંય નિશાન લગાડેલું હોય તો તમે કહ્યું કે ગોપા જરાક ફેરફાર છે, નિશાન નથી કે આ માથે બેઠા છે. નહીં એમનો હાસો શું ભાડું નહીં નક્કી ભરવી. તો કેટલા કિલોમીટર થઈ ગયા મને આ 10 કિલોમીટર તો આપણે હું ખાલી ચલી કોઈ હું પછી જો અહીંયા નીકળવા એમ. તો ઓલાને ભરાવી દે ને ઓલાનું સંડલાને ભરવા જાવું કરવું હા છે ને હાઈ જે આપણે ભરીને મૂકી દઈએ. આજે સાહેબ બધે આમાં વોટર પિન નાખતા હોય છે. રોજામાં પકડવામાં ફૂલ નાખવું ત્યાં અટકી પડે ખરા. આ પિનને ને ઓલી પિનને જમીન આસમાન નો થાય છે. તો શું બગા વહી જાય વહી પકડાતું પકડાતું આ રીતે ઓલામાં હું છે.
ફેરવી નાખો. અમારે ઉતાવળ જ છે કારણ કે અમારે તમારા ઘરે પાંચ પેટી તો ઘણી જ લેવાની કારણ કે ટ્રેક્ટર પેટી છે એટલે ઓછા